ચાલો દોસ્તો શરૂ કરીએ। આજે હું તમને સ્ટેટમાં 2018નું પેપર છે જેમાં વિભાગ F નો દાખલો 43 સમજાવું, જેમાં લાસ્ટ યર પાસે અને ફિશરનો સૂચકાંક શોધવાનું કીધું છે। તો જોવો રકમ શું કીધું છે। રકમમાં 2014 અને 2015, 2014 ને આધાર વર્ષ લઈ 2015 નો આપણે સૂચકાંક શોધવાનો છે। તેમાં આપી છે વસ્તુ A, B, C અને D। એકમ આપ્યા છે 20 કિલોગ્રામ, ખાલી કિલોગ્રામ, ક્વિન્ટલ અને આપ્યું છે ડઝન। દોસ્તો જો રકમમાં આપણને આપ્યું છે ક્વિન્ટલ આપ્યું છે અને સામે બરાબર જથ્થો આપણને કિલોગ્રામમાં આપી દીધો છે। તો આપણે ક્વિન્ટલ ને કિલોગ્રામમાં ફેરવી નાખીએ તો 1 ક્વિન્ટલ બરાબર 100 કિલોગ્રામ થાય। તો અહીંયા ઉપર લખી નાખીએ 100 કિલોગ્રામ। ઓકે, અને ડઝનની સામે જથ્થો છે ને આપણને નંગમાં આપ્યો છે કે 30 નંગ અને 36 નંગ। તો એને આપણે નંગમાં ફેરવી નાખીએ તો 1 ડઝન બરાબર કેટલા થાય? 12 નંગ થાય। ઓકે, તો ચાલો શરૂ કરીએ। તો 2014 નો પ્રાઇસ, 2014 ની પ્રાઇસ એટલે P0। 2014 ની પ્રાઇસ શું આપી છે? 80 રૂપિયા આપી છે, પણ કેટલા કિલોગ્રામ ની આપી છે? 20 કિલોગ્રામ ની। તો આપણે 1 કિલોગ્રામ ની શોધીએ તો 80 ભાગ્યા 20 કેટલા આવે? 4। પછી કિલોગ્રામ એ કિલોગ્રામ છે, અહીંયા કિલોગ્રામ આપ્યા છે અને 20 રૂપિયા જ ભાવ આપ્યો છે 1 જ કિલોગ્રામનો। પછી શું કીધું છે? 2000 રૂપિયા આપ્યા છે અને અહીંયા કિલોગ્રામ છે, કેટલા? 100 કિલોગ્રામ ના 2000 રૂપિયા આપ્યા। તો આપણે 1 કિલોગ્રામ નો ભાવ શોધીએ 2000 ભાગ્યા 100 કેટલા આવે? 20। અને 12 નંગ આપ્યા છે અને ભાવ આપ્યો છે 40 રૂપિયા। તો આપણે 1 નંગ નો ભાવ શોધીએ તો 40 ભાગ્યા 12 તો આવે છે 3.33। 3.33। હવે એવી રીતના 2014 નો જથ્થો એટલે કે Q0 જથ્થો આપ્યો છે આપણને 5 કિલોગ્રામ એ કિલોગ્રામ છે તો 5। પછી આપ્યો છે 2400 શું આપ્યું છે? ગ્રામ આપ્યું છે અને અહીંયા શું છે? કિલોગ્રામ। તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય। તો 2400 ગ્રામ ભાગ્યા 1000 તો કેટલા આવશે? 2.4। ત્યાર પછી આપ્યું છે 10 કિલોગ્રામ એ કિલોગ્રામ એટલે 10 ના 10 અને 30 નંગ આપ્યા છે, અહીંયા આપણે નંગમાં ફેરવી નાખ્યું એટલે 30 ના 30। એવી જ રીતના 2015 ની પ્રાઇસ એટલે કે P1, તો 2015 ની પ્રાઇસ આપી છે આપણને 120 રૂપિયા, પણ કેટલાના આપ્યા છે? 20 કિલોગ્રામના। તો આપણે 1 કિલોગ્રામના શોધવાના તો 120 ભાગ્યા 20 કેટલા આવે? 6 રૂપિયા। ત્યાર પછી અહીંયા 1 જ કિલોગ્રામ છે અને ડાયરેક્ટ ભાવ આપી દીધો છે આપણને 24 રૂપિયા। ત્યાર પછી શું આપ્યું છે? 28 ગ્રામ 2800 રૂપિયા આપ્યા છે 2800 અને ક્વિન્ટલ બરાબર કેટલા? 100 કિલોગ્રામ લીધા, 2800 ભાગ્યા 100 તો જવાબમાં આવશે 28। ત્યાર પછી 70 રૂપિયા આપ્યા છે, પણ કેટલા નંગના? 12 નંગના આપ્યા છે, તો આપણે 1 નંગના ગોતવાના તો 70 ભાગ્યા 12 તો આવશે 5.83। ત્યાર પછી આપણને 2015 ની ક્વોન્ટિટી એટલે કે Q1 આપ્યો છે, પેલામાં આપ્યા છે 7 એમનેમ કિલોગ્રામ એ કિલોગ્રામ છે એટલે। ત્યાર પછી 4000 ગ્રામ આપ્યા છે અને અહીંયા કિલોગ્રામ આપ્યા છે, તો ગ્રામમાંથી આપણે કિલોગ્રામમાં ફેરવવાનું તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય। તો 4000 ભાગ્યા 1000 તો કેટલા આવશે? 4। પછી કિલોગ્રામ એ કિલોગ્રામ એટલે 15 ના 15 એમનેમ અને અહીંયા પણ નંગ આપ્યા છે, રકમમાં પણ નંગ આપ્યા છે એટલે 36 ના 36। ઓકે, તો હવે આવશે લાસ્ટ યર પાસે ને ફિશરનો સૂચકાંક શોધવાનો છે। તો મેં તમને કોડ આપેલો છે કે પહેલા બે ખાનામાં 1000 નો કોડ યાદ રાખવાનો, છેલ્લા બે ખાનામાં 1101 નો કોડ યાદ રાખવાનો। તો 1000 નો કોડ એટલે કે P1 Q0 P0 Q0, છેલ્લે 1101 નો કોડ એટલે કે P1 Q1 P0 Q1। ઓકે, તો ચાલો ગણતરી કરીએ। શું કીધું છે? પેલા P1 અને Q0 5 6 30, 24 ગુણ્યા 2.4, 24 ગુણ્યા 2.4 તો જવાબ આવે છે 57.6। ત્યાર પછી 28 ગુણ્યા 10 એટલે 280 અને 5.83 ગુણ્યા 30, 5.83 ગુણ્યા 30 તો કેટલા આવે છે? 174.9। ઓકે, તો હવે આનું ટોટલ મારી દે 174.9 પ્લસ 280
+57.6 અને +30. તો જવાબ આવે 542.5. 542.5. એવી જ રીતના P0 અને Q0 નો ગુણાકાર. શેનો? P0 અને Q0 નો. 4 પંચા 20. 20 ગુણ્યા 2.4. 20 ગુણ્યા 2.4. શું જવાબ આવે? 48. 20 ગુણ્યા 10 એટલે 200. અને 3.33 ગુણ્યા 30. 3.33 એને ગુણ્યા 30. જવાબ આવે 99.9. તેનું ટોટલ મારીએ. 99.9 પ્લસ 200 પ્લસ 48 ને પ્લસ 20. જવાબ આવે 367.9. 367.9. ત્યાર પછી P1 અને Q1. P1 અને Q1 6 સિત્તા 42. 24 ચોક 96. 28 ગુણ્યા 15. 28 ગુણ્યા 15. જવાબ આવે 420. અને 5.83 ગુણ્યા 36. 5.83 ગુણ્યા 36. જવાબ આવે 209.88. ટોટલ મારી 209.88 પ્લસ 420 પ્લસ 96 અને પ્લસ 42. જવાબ આવે 767.88. 767.88. ત્યાર પછી P0 અને Q1. આ P0 અને આ Q1. 7 ચોક 28. 20 ચોક 80. 15 દુ 30 એટલે કે 15 ગુણ્યા 20 કરો એટલે 300. અને 36 ગુણ્યા 3.33. 36 ગુણ્યા 3.33. તો જવાબ આવે 119.88. 119.88. તો 119.88 પ્લસ 300 પ્લસ 80 અને પ્લસ 28. જવાબ આવે 527.88. 527.88. હવે આના ઉપરથી લાસ્પિયર પાસે અને ફિશરનો સૂચકાંક શોધવાનો. તો ચાલો શરૂ કરીએ. લાસ્પિયર એટલે કે IL બરાબર 1000 નો કોડ યાદ રાખવાનો મિત્રો. P1 Q0 છેદમાં P0 Q0 એને ગુણ્યા 100. તો P1 Q1 કેટલા આવ્યા? 542.5 છેદમાં P0 Q0 367.9 એને ગુણ્યા 100. તો આવશે 542.5 ગુણ્યા 100 ભાગ્યા 367.9. જવાબ આવશે 147.45. ત્યાર પછી પાસેનો એટલે કે IP 1101 નો કોડ યાદ રાખવાનો. એટલે કે P1 Q1 છેદમાં P0 Q1 એને ગુણ્યા 100. તો P1 Q1 કેટલા આવ્યા? 767.88 એના છેદમાં P0 Q1 કેટલા આવ્યા? 527.88 એને ગુણ્યા 100. તો આવશે 767.88 એને ગુણ્યા 100 ભાગ્યા 527.88. તો જવાબ આવશે 145.47. 145.46. ત્યાર પછી IF એટલે કે ફિશર. IF બરાબર રૂટમાં IL એને ગુણ્યા IP. 147.46 ગુણ્યા 145.46. શું આવશે? 147.46 એને ગુણ્યા 145.46. તો આવશે 21,449 રૂટમાં 21,449.5316. એને રૂટમાંથી કાઢીએ તો જવાબ આવશે 146.46. 146.46. ઓકે દોસ્તો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.